નમસ્કાર, જીએસ ટીવીમાં આપની સાથે હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશ. તો ભારે વરસાદથી સુરેન્દ્રનગર જિલ્લાના તમામ ડેમ ઓવરફ્લો થયા છે. ભારે વરસાદના કારણે સુરેન્દ્રનગરની વાત કરીએ કે તમામ ડેમ ઓવરફ્લો. મોરસલ, ત્રિવેણી, ઠાંગા, વાંસ, ધોળીધજા ડેમ પણ ઓવરફ્લો થયો છે. તો નાયકા, પલકુ, સબરી અને ધારી ડેમ પણ ઓવરફ્લો થયો છે. ભારે વરસાદના કારણે સુરેન્દ્રનગરમાં અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ગયા છે. તો વરસાદના કારણે સુરેન્દ્રનગરની શાળા કોલેજોમાં પણ રજા જાહેર કરવામાં આવી છે. આ સાથે જ ભારે વરસાદથી સુરેન્દ્રનગર જિલ્લાના તમામ ડેમ ઓવરફ્લો થયા છે. તો અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. ભારે વરસાદની અસર જોવા મળી રહી છે. તમામ શાળા અને કોલેજોમાં સુરેન્દ્રનગરમાં રજા જે પ્રમાણે જાહેર કરવામાં આવી છે અને આ સાથે જ તમામ દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. નાયકા, પલકુ, સબરી અને ધારી ડેમ પણ ઓવરફ્લો થયો છે. તો અનેક વિસ્તારો જળમગ્ન થયા હોય તેવી સ્થિતિ હાલ જોવા મળી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા હતા. તો લોકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો સુરેન્દ્રનગરની વાત કરીએ કે સુરેન્દ્રનગરમાં ભારે વરસાદના કારણે અનેક ડેમ ઓવરફ્લો થયા છે અને આ સાથે નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. લોકોને હાલાકી પડી રહી છે. તો સુરેન્દ્રનગરની તમામ શાળા અને કોલેજોમાં હાલ તો રજા પણ જાહેર કરવામાં આવી છે. આ વચ્ચે રાજ્યની વાત કરીએ કે રાજ્યમાં હજુ પણ 5 દિવસ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો સુરેન્દ્રનગરમાં પણ ભારે વરસાદના કારણે અનેક ડેમ ઓવરફ્લો થયા છે અને આ સાથે જ અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તો ભારે વરસાદના કારણે અનેક ડેમ ઓવરફ્લો થયા હતા. લોકોને પણ અનેક સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું હતું. આ વચ્ચે સુરેન્દ્રનગરની વાત કરીએ કે સુરેન્દ્રનગરમાં પણ અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. સૌથી વધુ વરસાદ વાત કરીએ કે હાલ તો વડોદરા અને સુરતમાં પડ્યો હતો, પરંતુ જે પ્રમાણે હજુ પણ રાજ્યમાં 5 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારે લોકોને સાવચેત રહેવા પણ સૂચના આપવામાં આવી છે. તો મેઘરાજાએ અનેક વિસ્તારોને ધમરોળ્યા હતા. ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં તારાજી દ્રેવા દ્રશ્યો પણ સર્જાયા. તો ભારે વરસાદના કારણે વાત કરીએ કે 15 લોકોના મોત પણ થઈ ચૂક્યા છે અને આ સાથે જ હજુ પણ ગુજરાત માટે 72 કલાક ભારે હોવાનું પણ સામે આવી રહ્યું છે. એટલે કે 5 દિવસ હજુ પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ અને અનેક વિસ્તારોમાં યલો અને ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું હતું. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરની વાત કરીએ, સુરેન્દ્રનગરમાં ભારે વરસાદના કારણે અનેક ડેમ ઓવરફ્લો થયા, હાલ તો શાળા અને કોલેજોમાં રજા, શું વધુ અપડેટ? જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા 3 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. તમામ જે 10 તાલુકાઓ છે ત્યાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. ખાસ કરીને ચોટીલામાં તો 24 ઇંચ જેટલો વરસાદ છેલ્લા 3 દિવસમાં વરસવા પામ્યો છે. એટલે નદી, નાળા અને જળાશયોમાં નવા નીરની આવક શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના જે પીવાના પાણી માટેના જે 5 ડેમો આરક્ષિત હતા તે ઓવરફ્લો થઈ ગયા છે. ધોળીધજા હોય, નાયકા હોય, મોરસલ હોય, ત્રિવેણી, ઠાંગા હોય, ફલકુ હોય, તમામ ડેમોએ પોતાની જે મૂળ સપાટી છે તેની જળ સપાટી વટાવી ચૂકી છે. ઉલ્લેખનીય છે કે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને આ ડેમો ઓવરફ્લો થતા સુરેન્દ્રનગરની ભોગાવો સહિતની નદીઓમાં પાણી છોડવામાં આવ્યું છે. એટલે નદીઓ પણ ગાંડીતૂર બની છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં જે પ્રભાવિત વિસ્તારો છે ત્યાં એનડીઆરએફની ટીમ, એસડીઆરએફની ટીમો તૈનાત કરી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લી 24 કલાકમાં 1000થી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા અવિરત 24 કલાકથી વરસાદ વરસી રહ્યો હોવાના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. નદી, નાળા અને ક્રોઝવે પાણીમાં ગરકાવ બનતા 50થી વધુ ગામો છે તે સંપર્ક વિહોણા બન્યા છે. ત્યાં પણ પ્રાથમિક સુવિધા મળી રહે અને મેડિકલ સુવિધા મળી રહે ત્યાં એનડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ભારે વરસાદ છેલ્લી 72 કલાકથી સુરેન્દ્રનગર જિલ્લામાં વરસતો હોવાના પગલે આજે શાળા કોલેજોમાં તંત્ર દ્વારા રજા જાહેર કરવામાં આવી છે. ખેતરોમાં પણ 4 થી 5 ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. એટલે કપાસ, તલ, મગફળી જેવા પાકો પણ નુકસાનીનો સામનો ખેડૂતોને કરવો પડે તેવા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં જે અવિરત વરસાદ વરસી રહ્યો છે જેને લઈને પૂર જેવી પરિસ્થિતિનું હાલ નિર્માણ થયું છે.
સુરેન્દ્રનગર વઢવાણને જોડતા ચાર ક્રોઝવે છે તે પણ પાણીમાં ગરકાવ બન્યા છે. તમામ ક્રોઝવે હાલ બંધ કરવામાં આવ્યા છે. લખતર, લીમડી અને સુરેન્દ્રનગર, ચોટીલા, મૂળી તાલુકાને આ વરસાદની સૌથી વધુ અસર વર્તાઈ રહી છે. ત્યારે ખેડૂતો પણ હવે રાતા પાણીએ રોતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સુરેન્દ્રનગર જિલ્લામાં સર્જાઈ જવા પામ્યા છે. જોકે આજે કૃષિ મંત્રી રાઘવજી પટેલ સુરેન્દ્રનગર આવી રહ્યા છે. સમગ્ર જે ખેતરોમાં પાણી ભરાયેલા છે તે પરિસ્થિતિની સમીક્ષા કરશે અને સુરેન્દ્રનગર માટે સ્પેશિયલ પેકેજ ખેડૂતોને નુકસાની અંગેનું જાહેર કરે તે પ્રકારની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. શક્યતાઓ વચ્ચે સુરેન્દ્રનગર જિલ્લાના જે 5 થી 6 ડેમો છે જે પીવાના પાણી માટે આરક્ષિત છે તે ઓવરફ્લો થઈ ગયા છે. 1 થી 5 ફૂટ જેટલી સપાટીથી આ ડેમો ઓવરફ્લો થઈ ગયા છે. નાયકા ડેમની વાત કરવામાં આવે તો નાયકા ડેમના 17 દરવાજા છે જે 5 ફૂટ સુધી ખોલી નાખવામાં આવ્યા છે. એટલે જળસ્તર સતત નદીઓમાં પણ વધી રહ્યું છે અને ડેમોમાં પણ વધી રહ્યું છે, જેને લઈને લોકોની ચિંતામાં વધારો થયો છે. લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા હોય તે પ્રકારના દ્રશ્યો પણ સુરેન્દ્રનગર જિલ્લામાં સર્જાયા છે. જી બિલકુલ ફઝલ, જે પ્રમાણે વાત કરીએ કે હાલ તો ગુજરાતમાં હજુ પણ હવામાન વિભાગે 5 દિવસ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. અત્યાર સુધી 15 લોકોના મોત થઈ ગયા છે. સુરેન્દ્રનગરમાં હાલ તંત્રની કેવી કામગીરી જોવા મળી રહી છે, કેવી તૈયારી છે હવે, કેમ કે 5 દિવસ હજુ પણ વરસાદની આગાહી છે? ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાને આજે પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લા પ્રશાસન વિભાગની ટીમ હોય, કલેક્ટર ઓફિસની ટીમ હોય, ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમો આ મુદ્દે કામે લાગી છે, રાત દિવસે કામ કરી રહી છે. જોકે NDRF અને SDRF ની 2 ટુકડીઓ પણ સુરેન્દ્રનગર જિલ્લામાં તૈનાત કરી નાખવામાં આવી છે. અતિથી અતિ ભારે વરસાદ આજે પણ સુરેન્દ્રનગર જિલ્લામાં પડી શકે છે. ત્યારે છેલ્લી 24 કલાકમાં જો વાત કરવામાં આવે તો અલગ અલગ તાલુકાઓમાં 1000થી વધુ લોકોનું સ્થળાંતર અને રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી છે. અને સુરેન્દ્રનગર જિલ્લામાં જો આવા વરસાદમાં કોઈ ફસાય અથવા તો નદી નાળામાં ફસાય તો તાત્કાલિકપણે જિલ્લા કલેક્ટર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટનો સંપર્ક સાધવા પણ અપીલ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર અને ગુજરાતના જે મુખ્ય સચિવ છે રાકેશ શંકર, તે પણ સુરેન્દ્રનગરની મુલાકાતે આવ્યા હતા અને સમગ્ર જે પરિસ્થિતિ છે તેનાથી તે વાકેફ પણ થયા હતા અને વિવિધ પ્રકારના સૂચનો પણ તંત્રને આપવામાં આવ્યા હતા. કોઈ પણ પ્રકારે નદીમાં જવા અથવા તો ફસાઈ જવાના કારણે કોઈનું મોત ન થાય અને પાણી જે આ ભરાણા છે ત્યાં પણ જમવાની તથા રહેવાની તથા બચાવ કામગીરી હાથ ધરવામાં આવે અને પુનઃસ્થાપના હાથ ધરવામાં આવે તે પ્રકારની સૂચનાઓ પણ જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓને સચિવ દ્વારા આપવામાં આવી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગરની જે કલેક્ટર હોય, પ્રાંત અધિકારી હોય, મામલતદાર હોય, ડિઝાસ્ટર મેનેજમેન્ટ હોય, પોલીસ સ્ટાફ હોય, તમામ સ્ટેન્ડ બાય હાલ રાખવામાં આવ્યો છે અને કોઈ પણ પ્રકારની દુર્ઘટના ન સર્જાય તે માટેના જે ખ્યાલ છે તે રાખવામાં આવી રહ્યા છે. જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.